આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે સુરેશભાઈને તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળી જશે. તાત્કાલિક ટ્રેક્ટર વેચવાનું છે તો વહેલી તકે ટ્રેક્ટરના માલિક સુરેશભાઈનો કોન્ટેક કરજો. તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને યુટ્યુબ ચેનલ આવા નવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે આ મેસી ટ્રેક્ટર છે મેસી 241 DI. હવે ટ્રેક્ટરના મોડેલની વાત કરું તો 2008ના મોડેલનું ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સેકન્ડ ઓનર, બીજા ઓનર છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે આ ટ્રેક્ટર, તાત્કાલિક વેચવાનું છે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલા ટ્રેક્ટરના માલિક સુરેશભાઈનો કોન્ટેક કરજો. સુરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. તમારે વિડીયો પૂરો જોતો રહેવાનો છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. ચાલુ કન્ડિશનમાં મ્યુઝિક સિસ્ટમ છે. બાકી ટાયર પણ સારા છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. મીડિયમ કન્ડિશનમાં ટાયર. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત 2,95,000. આ કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી કરી દેશે સુરેશભાઈ, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર અને વિસાવાડા ગામે જોવા મળશે. સુરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા ટ્રેક્ટર લેવા માટે, તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે. હાય લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ. લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે સુરેશભાઈના 79,844 વાળા નંબર પર ફોન કરી આ મેસી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.